जय श्री कृष्ण बधाने। आज આપણે બનાવીશું કુરકુરે। તો એની સામગ્રી જોઈ લઈએ। સૌપ્રથમ પહેલાં આ પૌવા લીધા છે। આ પૌવા બટેકા પૌવા બનાવી એના પૌવા છે। ત્યાર પછી ચણાનો લોટ છે, આ છે કોર્નફ્લોર છે અને આ સોજી છે। આટલી 4 વસ્તુ સામગ્રી જોશે। અને આપણે આ કુરકુરે બની જાય પછી ચાટ મસાલો અને આ લાલ મરચું નાખવાનું છે અને આ મીઠું છે। બસ આટલી સામગ્રીમાં જ એકદમ બજાર જેવા સરસ કુરકુરે બની જશે। તો ચાલો આપણે બનાવી દઈએ કુરકુરે। एकदम छोकराओं अत्यारे वेकेशन चाले छे तो जरूरथी एना मम्मी छे ए बनाववानी कोशिश करजो अने हूँ सरस रेसिपी बनावीश। हवे आपणे पाणी नाखवानुं छे। जेटलो आपणे पौवानो माप लीधो छे एनाथी 2 गणुं पाणी लेवानुं छे। तो ए आपणे आ जे पौवाना मापनी चमची छे एनी डबल બે ચમચી આપણે નાખીશું પાણી અને પાણીને ઉકાળવાનું છે આપણે। અને હવે આપણે એમાં મીઠું નાખી દઈશું। મીઠું તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો। નાખી દઈએ બસ। હવે આને પાણી ઉકળે છે ત્યાં સુધીમાં આપણે લોટ મિક્સ કરી દઈએ। થોડું હલાવવાનું છે આ રીતે અને પાણી ઉકળે પછી જ આ બધી સામગ્રી નાખવાની છે। હવે આપણે લોટ મિક્સ કરીશું। તો સૌપ્રથમ પહેલાં પૌવા જે આપણે ક્રશ કર્યા છે એને લેવાના છે, ત્યાર પછી ચણાનો લોટ લેવાનો છે, પછી કોર્નફ્લોર નાખવાનો છે। आ रीते हाथथी कर देवाना छे। जरीक तेलवाळो हाथ करवानो छे। अने तमे जोई शको छो अमारा भाणेज ने मारी दीकरी बधा अमे साथे मळीने कुरकुरे बनावी छी। जे तो विधि चेनल छे ए मारी भाणेज छे अने मारी दीकरीनी दीकरी छे। ए लोको वेकेशनमां आव्या छे अने अमे अत्यारे कुरकुरे बनावी छी। जय श्री कृष्ण बधाने। હું મારા નાનીના ઘરે વેકેશનમાં આવ્યો છું। તેમણે મદદરૂપ કરવા आ रीते बधा आपणे कुरकुरे बनावी देवाना छे। जो आ रीते लोटना 2 भाग कर्या छे अने तमे जोई शको छो। जो आ रीते जे बजारमां मळे छे ए ज रीते आ रीते कुरकुरेनो आकार आपवानो छे। तमे जोई शको छो। जो अमारी आ भाणेज छे विधु जेना नामनी चेनल छे ए जो कुरकुरे बनावे छे एना नाना नाना हाथथी आ रीते जो केवा सरस बनावे छे कुरकुरे। આજે એ લોકો ત્રણેય ભેગા થઈ હું અત્યારે વિડીયો શૂટ કરું છું અને એ લોકો કુરકુરે બનાવે છે। જો આ રીતે વિધુ એ લોકો બધા અત્યારે વેકેશન ગાળવા અમારા ઘરે આવ્યા છે। જો આટલા બની ગયા છે।
એકદમ સરસ ધીમા તાપે તેલ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. બસ આ જ ટાઈપનું રાખવાનું છે તેલને, અને એક હારે આપણે બધા નથી નાખી દેવાના, થોડા થોડા જ આ રીતે. અને લગભગ 3 મિનિટ સુધી ધીમા તાપે થવા દેવાના છે, જેથી કરી અને કુરકુરેનો એકદમ સરસ ક્રિસ્પી ટેસ્ટ આવે. બસ આ રીતે. હવે આને 2 થી 3 મિનિટ સતત થવા જ દેવાનું છે, અને તમે જોઈ શકો ગેસ મારો એકદમ ધીમો જ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આ કુરકુરે થઈ ગયા છે, અને એકદમ તમે જોઈ શકો છો કેટલો અવાજ આવે છે. આ રીતે એકદમ ઘરે આ સરસ રેસીપી થઈ જાય છે, બજારમાં લેવાની જવાની જરૂર નહીં પડતી, અને એકદમ આપણા ઘરની વસ્તુ ચોખ્ખીથી સરસ આ કુરકુરે બની ગયા છે. તો આ રીતે એકદમ સરસ ક્રિસ્પી બની ગયા છે. જો તમને બધાને અમારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, બેલ આઇકન બટન દબાવી વિધિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, નવા સબસ્ક્રાઈબરો પહેલી વાર જો વિડીયો જોતા હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અને અવનવા વિડીયો હું અપલોડ કરું તો તમે બનાવી શકો. તો બધાને જય શ્રી કૃષ્ણ.